ભારતીય સંસ્કૃતિ જુદી જુદી જ્ઞાતિ અને ધર્મો પર આધારિત છે અને દેશમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. ત્યારે જ્ઞાતિ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પાટણના આજીમાણા ગામે જોવા મળ્યું હતું, જ્યાં એક દેસાઈ પરિવારે પોતાની દીકરીની સાથે સાથે વાલ્મીકી સમાજની 7 દીકરીઓના સમૂહ લગ્નમાં કન્યાદાન કરી સમરસતાનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આજીમાણા ગામ આવેલું છે. આ ગામમાં બધી જ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. ત્યારે આજરોજ ગામમાં વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જોકે આ સમૂહ લગ્ન અન્ય જ્ઞાતિઓના સમૂહ લગ્નથી અલગ જોવા મળ્યા હતા. ગામમાં રહેતા આત્મારામ દેસાઈ કે જેઓએ નિર્ધાર કર્યો કે તેમની દીકરીના લગ્નની સાથે સાથે વાલ્મીકી સમાજની દીકરીઓના લગ્ન કરાવી કન્યાદાન કરવું છે અને એટલે જ યોજાયેલ વાલ્મીકી સમાજના સમૂહ લગ્નમાં મુખ્ય દાતા બની 7 જેટલી વાલ્મીકી સમાજની દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું હતું, તો સાથે જ તેમના ઘરે પોતાની દીકરીને વાલ્મીકી સમાજના ગુરુના આશીર્વાદ અપાવ્યા હતા. જે અમારી વાલ્મીકી સમાજની બહેનોના લગ્ન કરાઈ રહ્યા છે તે બહુ સારી બાબત છે, તેનાથી અમને ખુશી છે. 7 સમૂહ લગ્ન કરાવેલા. દાન એ મહત્વનું નથી, પણ જે હાલની જે સમસ્યા દેશની અંદર જે હિન્દુ સમાજ, એ હિન્દુ સમાજ એક જ છે, એમાં કોઈ ભેદભાવ નથી. હિન્દુ સમાજ, હિન્દુ એટલે હિન્દુ, અને એ હિન્દુ સમાજને જોડવાનું, સમાજ જે સદીઓથી તૂટતો આવ્યો છે અને અસામાજિક તત્વો સમાજને, હિન્દુ સમાજને તોડવાના જે પ્રયત્નો કરી રહ્યા છે, છતાં પણ હિન્દુ સમાજ આજે ટકી રહ્યો છે એ એની સંસ્કૃતિના કારણે ટકી રહ્યો છે. અને આ સંસ્કૃતિના વારસો આપણે આમાં બધામાં જ છે. એટલે મેં એક વિચાર એવો કર્યો હતો કે મારી દીકરીના લગ્ન કરું, એ દિવસે સમગ્ર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન થાય એવો એ પ્રયત્ન છેલ્લા કેટલાય સમયથી મારો હતો, પણ એ સમય ન થયો. પણ મેં મારી દીકરીના લગ્ન વખતે વિચાર કર્યો કે મારી દીકરીમાં એવું કરું કે વાલ્મીકી સમાજની દીકરીઓને મારી દીકરી સાથે પરણાવું અને એમના જે ગુરુ છે એ મારી દીકરીને આશીર્વાદ આપે, અને આ જે આપણા મહામંડલેશ્વર બાપુ છે એ વાલ્મીકી સમાજની દીકરીઓને આશીર્વાદ આપે અને સામાજિક જે સમરસતા જળવાઈ રહે જે એ ભાવનાથી મેં આ લગ્ન કરવાની. આ સમૂહ લગ્નમાં 7-9 દંપતીઓએ અગ્નિની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને નવા જીવનની શરૂઆત કરી છે. આપણા દેશમાં વિવિધતામાં એકતા હોવાનું માનવામાં આવે તો કેટલીક રૂઢિગત માન્યતાઓ અને પરંપરાઓને લઈને હિન્દુ સંસ્કૃતિમાં પણ જાતિવાદ અને વાડાપાડામાં વહેંચાયેલો સમાજ બની જવા પામ્યો છે. તેવા હાલની પરિસ્થિતિ જોતા જ્ઞાતિ સમરસતા બની રહે અને સૌ સમાજ હળીમળીને રહે અને દરેક સમાજને એક મંચ પર લાવવા સરકારની સાથે સાથે સામાજિક સંસ્થાઓ પણ આગળ આવી રહી છે, ત્યારે આજીમાણા ગામમાં દેસાઈ પરિવારે જાતિ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે પાટણવાડિયા સમૂહ લગ્ન, વાલ્મીકી સમાજના સમૂહ લગ્નમાં અમારા આત્મારામભાઈના અથાગ પ્રયત્નોથી સમાજમાં સમરસતા જેવું અહીંયા વાતાવરણ ઊભું થયું છે અને સમાજને એક સાથે રાખી અમારી સમાજ સનાતન ધર્મની સંસ્કૃતિ જે વાલ્મીકી ભગવાન ઋષિ મુનિએ જેમ રામજીનું વર્ણન કર્યું હતું, જેમ ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ સમૂહ લગ્ન કર્યા હતા અને સમૂહ લગ્નની પરંપરા જે ચાલુ કરી હતી, અને એ જ પરંપરા આજે આપણે સનાતન ધર્મને ટકાવી રાખવા માટે કોઈ પણ પ્રકારના નાત જાત ભેદભાવ વગર અમે સર્વે હિન્દુત્વવાસી હિન્દુત્વ માટે અને હિન્દુ સમાજને એકતા માટે આજે પ્રયત્નો કરી રહ્યા છે, એમાં હું આત્મારામભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, એમના પરિવારને ખૂબ ધન્યવાદ આપું છું કે જેમણે એમની દીકરીના લગ્ન સાથે બીજી પણ વાલ્મીકી સમાજની 7 દીકરીઓને લગ્ન કરાવી અને ખૂબ આશીર્વાદ આપ્યા છે. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.